એકાદશીનું મહત્વ. કથા મને ને તમને ઉપદેશ કરે, માણસના જીવનમાં બે વૃત્તિ છે, એક દેવી વૃત્તિ અને બીજી આસુરી વૃત્તિ છે. યાદ રાખજો, જ્યારે તમે એકાદશી રહ્યા હો, જ્યારે તમે કોઈ પણ વ્રત રહ્યા હો, અને એ વખતે તમારું મન જ્યારે ખાવું ખાવું કરે ને, તો માનવાનું કે એ આસુરી વૃત્તિ બોલે છે. અને જ્યારે તમે એકાદશી વ્રત રહ્યા છો, તમારું મન ખાવું ખાવું કરે છે, પણ તમારો અંતરાત્મા ના પાડતો હશે, બપોર સુધી સાંજ સુધી રહ્યા અને થોડી વાર માટે થોડું આ વ્રત ભાંગી નખાય, એનું નામ છે દેવી વૃત્તિ. ત્યાં સગર ચરિત્રની કથા બતાવી છે અને સૂર્યવંશની કથાનો મંગળ પ્રારંભ થાય છે. આવો અયોધ્યા નગરની અંદર પ્રવેશ કરીએ, જેની આતુરતા પૂર્વ કરા જોઈએ છીએ. ભગવાન રામના પ્રાગટ્ય તરફ આપણે આગળ વધીએ. અવધપુરી રઘુકુલ મની રાવ, અવધપુરી રઘુકુલ મની રાવ, અવધપુરી રઘુકુલ મની રાવ, વેદ વિદિત તેહિ દશરથ નામ, વેદ વિદિત તેહિ દશરથ નામ, ધર્મ ધુર સરયુ નદીના કિનારે એના રાજા રઘુકુળ મણિ દશરથ ધર્મ ધુરંધર છે, ગુણ નિધિ છે, જ્ઞાની છે, હૃદયમાં ભક્તિ છે અને મતિમાં સારંગ પાણી છે. ત્રણ રાણીઓ છે, કૌશલ્યા, કૈકેયી અને સુમિત્રા, પણ ભગવાનની ભક્તિ છે, સત્તા છે, સંપત્તિ છે, એક વાત સતત મનમાં ખટક્યા કરે છે, સંતતિનો અભાવ, જીવનમાં સંતતિ નથી અને સંતતિની પ્રાપ્તિ માટે થઈ અને એકવાર ગુરુ ગૃહે જાય છે. ગુરુ ગૃહ ગયે શું તકલીફ છે? બોલે, હે ગુરુ, હે સદગુરુ, સત્તા સંપત્તિ બધું જ છે, પણ જીવનમાં એક સંતતિનો અભાવ, સંતાન સુખ નથી. શું અહીંયા આ રઘુકુળની સમાપ્તિ થઈ જશે? આ વાતને લઈ અને સતત હું ચિંતિત છું. અને એ વખતે ગુરુ વશિષ્ઠજી કહે છે, પુત્ર કામ
ब्रह्मणे महा महाविष्णवे स्वाहा महारुद्राय स्वाहा महाकालिये स्वाहा। अने ए वक्ते गुरुजीए समाधान आप्यु के जाओ घरे यज्ञ करो गुरुना प्रतापे त्रिभुवन विदित भगवान राम तमारे त्या अवतरित करशे। चिंता करवानु कोई कारण नथी। श्रृंगी ऋषि आया पुत्र कामेष्ठी यज्ञ कर्यो अने ब्राह्मणों स्वाहाकार करी करीने आहुति प्रदान करवा मांड्या। टूक में कथा लो योग लगन ग्रह वार तिथि बधु एक थाय। योग लगन ग्रह वार तिथि सकल भये अनुकूल चरर अचरहर चोत राम जन्म सुख मूल देवताओ पुष्पना टोपला लई लई अने पधार्या छे अने ब्रह्माजी देवताओने सावधान करे छे। याद राखजो राम मर्यादा पुरुषोत्तम छे, मर्यादा नो भंग न थाय। पुष्पथी परमात्माने वधावीने पाछू परत फरवानो छे। आम करता करता चैत्र मास नो मंगल प्रारंभ थाय। नवमी तिथि मधुमास शुक्ल पक्ष प्रारंभ थाय। शुक्ल पक्ष अजवाळियो एकम गई बीज गई त्रीज गई चौथ गई पांचम गई छठ गई सातम गई आठम गई अने राम नवमी नो परम पवित्र पावन दिवस आवे। शीतल मंद सुगंधी पवन फूकावा लाग्यो। दसे दिशाओ निर्मल थई स्वच्छ थई। सरयूना जल खड़खड़ खड़खड़ वहवा लाग्या। मोरलाओ टेहू टेहूकना नाद करवा लाग्या। पक्षीओ कलरव करवा मांड्या, किल्लोल करवा मांड्या। साधु संतोना मन प्रफुल्लित थया। अन बराबर ए वक्ते मध्याहनो समय बराबर 12:05 नी वारे भगवान राम चतुर्भुज स्वरूपे माँ कौशल्या ने दर्शन आपे अने भय प्रगट कृपाला माँ कौशल्या ए पर ब्रह्म राम नी स्तुति करी छे। आओ आपणे पण स्तुति करीए।
ચતુર્ભુજ સ્વરૂપે ભગવાન રામ સામે ઉભા છે ને માએ પ્રાર્થના કરી પ્રભુ નાનું બાળક બનો અને ભગવાન નાનું બાળક બન્યા અહીંયા પણ ભગવાન રામ પ્રવેશી ચૂક્યા છે જય જયકાર સાથે ભગવાનને વધાવીએ બોલ શ્રી રામચંદ્ર ભગવાનજી લક્ષ્મણજી મહારાજની ભરતજી મહારાજની શત્રુઘ્ન મહારાજની હનુમાનજી મહારાજ શ્રીરામ ભયા બોલો હે મારા વાલા ભગવાન રામ તમારા આંગણે પધાર્યા છે બે હાથ ઊંચા કરીને પૂરે પૂરો ટેકો પૂરો પાડો તાળીઓનો નાદ વધારો વાલા અવધ મેં શ્રી રામ ભયા અવધ મેં શ્રી રામ ભયા જય રઘુવીર રામ કી અવધ મેં શ્રી રામ ભયા જય રઘુવીર રામ કી અવધ મેં શ્રી રામ ભયા જય રઘુવીર રામ કી સીતા સમારો
तवाम भागम पाणो महासाम यकचारु चापं नमामि रामं रघुवंशनाथं सिया राम मैं सब जग जानी करहु प्रणाम मैं जोरी जुग पानी। अवया परिवार ने आंगणे भगवान श्री राम ना प्रागट्य नी आप सब ने खूब खूब बधाई। राम जेवी मर्यादा अपना जीवन में आवे, राम लक्ष्मण भरत ने शत्रुघ्न एक साथे चार चार ईश्वरीय संतानों नु प्रागट्य दशरथ ना आंगणे थयो छे। पण राम कथा छे ने आपणे एक लोटा छाश में करवानी छे, खबर छे नहीं कथा। एक ब्राह्मण नो दीकरो एक माजीना घरे लोटो छाश लेवा जाए, माजीए कीधुं छाश आपू पण ब्राह्मण छो एटले राम कथा संभळावो। पेला ए कथा शुरू करी, सरयू नदी नो किनारो छे, अयोध्या नगरी छे, दशरथ राजा छे, संतान नथी, यज्ञ करे राम लक्ष्मण भरत शत्रुघ्ननी प्राप्ति थाय, चार चार संतान थाय, लग्न थाय, वनवास नो दुख वेठे, अनेक असुरी आसुरी तत्वों ने मारी, अने रावणनो पण संहार करी पाछा अयोध्या में आवे, रामनो राज्याभिषेक थाय अने रामायण पूरी। एटले माजीए कीधु के ला भटजी आवे तो नव नव दी करे ते केम आम कर्यु। ओलाए कीधु के माजी एक लोटा छाशमां आटली जोई, એમ આપણી આગળ આજે સમય નથી, એક લોટા છાશમાં, અને આમે ભાગવતમાં ત્યાં સુધી કીધું છે, માત્ર બે અધ્યાયની અંદર રામ કથા બતાવી છે શ્રીમદ ભાગવતમાં। પણ સમય હોય તો કથાનો વિસ્તાર કરીએ, પણ છતાં બને એટલું પીરસવાનો પ્રયત્ન કરું। એક બહુ મહત્વનો પ્રસંગ રામાયણનો, અને એ પ્રસંગનું નામ છે કેવટ। આ એક પ્રસંગ લઈ અને રામ કથાને આપણે ભગવાનના ચરણમાં સમર્પિત કરી અને કૃષ્ણ જન્મ તરફ આગળ વધવું છે। નામકરણ આદિ સંસ્કાર થયા, વિશ્વામિત્રના યજ્ઞની અંદર જાય, યજ્ઞની રક્ષા કરી, આસુરી તત્વનો નાશ કર્યો, જનક રાજાના દરબારમાં જાય, વિવાહ આદિ કાર્ય સંપન્ન થાય, કઈ કઈ બે વરદાન માગે છે, રામના રાજ્યાભિષેકની તૈયારી થતી હતી ને એ વખતે વરદાન માંગ્યા, ભરતને રાજગાદી અને રામને 14 વર્ષનો વનવાસ, વનમાં પ્રસ્થાન કરે અને છઠ્ઠા દિવસે પિતા દશરથનું અવસાન થાય એ કથા બતાવી છે। જંગલમાં અનેક આસુરી તત્વોને મારતા તારતા ભગવાન રામ લક્ષ્મણ અને સીતાજી ગંગા પાર કરવા માટે થઈ અને કેવટની પાસે આવ્યા। કેવટનું એ નાવ પડ્યું છે અને અખિલ બ્રહ્માંડ નાયક ભગવાન રામ પેલા કેવટને એમ કહે છે કે હે કેવટ, ગંગા પાર કરવી છે, તારી નાવમાં મને બેસાડ। અને એ વખતે પેલો કેવટ એમ કહે છે, અભણ ખારવો, કે મેં સાંભળ્યું છે કે ભગવાન રામના ચરણનો સ્પર્શ, રામના ચરણને સ્પર્શેલી એ રજ, અને એ રજનો સ્પર્શ જો પથ્થરને થાય ને તો એ પથ્થરમાંથી પણ શિલામાંથી પણ અહલ્યા બની જાય, એક સ્ત્રી બની જાય। મારે તો આ નાવ છે ને એ આજીવિકા માટેનું એકમાત્ર સાધન છે, રામના ચરણ જો એને સ્પર્શે અને કદાચ મારું નાવ, અમારી હોડી
અમારી નૌકા સ્ત્રી બની જાય મારી આજીવિકા માટે શું અભણ ખારવો, પણ એનામાં જ્ઞાન છે એટલું કોઈનામાં નથી. લક્ષ્મણને કીધું કે ગંગા પાર કરાવું, પણ એક શરત. બોલે શું? તમારા રામને કયો મારી લાકડાની જે કથરોટ છે ને એમાં પગ પધરાવે અને એના ચરણ હું ધોઉં, ચરણ સાફ કરું અને પછી મારી નાવમાં બેસાડું. અને એ વખતે ગંગા પાર કરવી ફરજિયાત હતી. ભગવાન રામે લક્ષ્મણને કીધું, તર્ક વિરોધ નહીં, ઈ જેમ કેમ કરવા દો. અને એ વખતે પેલી લાકડાની કથરોટમાં ભગવાન રામે પગ પધરાવ્યા, પણ કથરોટમાં પગ પધરાવ્યા એટલે ભગવાન રામ ડોલવા માંડ્યા. પડી ગયો કે પડી જઈશ? કેવટને કીધું, કેવટ પડી જઈશ? ત્યારે કેવટે કીધું, પ્રભુ મને એવું લાગે છે કે તમે પડી જાશો, પણ જો ન પડવું હોય ને તો તમારા બે હાથ છે ને એ મારા મસ્તક ઉપર પધરાવો અને પકડી રાખો. કેટલો ભાગ્યશાળી જીવ, અખિલ બ્રહ્માંડનો નાયક ભગવાન મર્યાદા પુરુષોત્તમના બે હાથ એ કેવટના મસ્તક ઉપર પડ્યા છે. કોણ છે આ કેવટ? પૂર્વ જન્મનો ક્ષીર સમુદ્રનો એક કાચબો છે. એ વખતે શેષ નારાયણ અને લક્ષ્મીજી ભગવાનના ચરણ પખાળતા હતા, એને સેવા કરવી હતી, પણ ઓલા બે વારો નહોતા આવવા દેતા. અને આ જન્મમાં લક્ષ્મીજી સીતા થયા, શેષ નારાયણ લક્ષ્મણ થયા, એ બે ઊભા છે ને ઓલો એકલો સેવા કરે. કોઈનો ભાર ન રાખે મુરારી, આપે વ્યાજ સહિત ગીરધારી. ચરણને પખાડ્યા, નાવમાં બેસાડી અને ચાર પાંચ આટા ગંગા ફરતા મરાવ્યા છે. એટલે ભગવાન રામ એમ કહે છે, કેવટ બહુ ફેરવો, તે બહુ આટા મરાવ્યા, બહુ ચક્કર મરાવ્યા, હવે ગંગા પાર કરાવ ને મારા ભાઈ. અને ત્યારે એ અભણ ખારવા કેવટના શબ્દો હતા. બસ પ્રભુ, ચાર પાંચ આટા મરાવ્યા ત્યાં થાકી ગયા? તમે તો અમને 84 લાખ યોનીમાં ફેરવા કરો છો, આટા મરાવ્યા કરો છો, અમારું શું થતું હશે? અને એ વખતે કથા બતાવે, ગંગા પાર કરાવી ત્યારે ભગવાન ઈચ્છે છે કે કેવટને કંઈક આપું. ભક્તિથી પ્રસન્ન થયા, પણ પાસે કાંઈ છે નહીં. સીતાજીની સામે જોયું, સીતાજીએ અંગૂઠી કાઢી અને આપીને ત્યારે કેવટે કીધું, ન લેવાય મારાથી પ્રભુ, હું જાણું છું આપના ચરણ પખાળવાનો એ દિવ્ય અદ્ભુત અલૌકિક અવસર પ્રાપ્ત થયો, આનાથી વિશેષ મારે બીજું શું જોઈએ, ન લેવાય. અને ત્યારે કેવટ એમ કે છે કે પ્રભુ, આમે આપણે ધંધારથી ભાયું કહેવાય એટલે ન લેવાય. અને લક્ષ્મણજી ખીજાણા, તારી જાતને ને અમારી જાતને તું શું સરખી સમજે છો? અને કેવટ અભણ ખારવાનો એ જવાબ હતો. લક્ષ્મણને કીધું કે તમારી જાતને મારી જાત નહીં, મારી જાતને ભગવાન રામની જાત, અમે બે ધંધારથી ભાયું છીએ. બોલે કેમ? એ ભવસાગર પાર કરાવે છે, હું ગંગા પાર કરાવું છું. રામ કથા અદ્ભુત છે વાલા. અને પછી તો એ કથા બધી બતાવી છે, આખે આખા એ રાવણ કુળનો સંહાર કરી, વનવાસને પૂર્ણ કરી અને પરમ તત્વ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી હરિનારાયણ પરમાત્માના રૂપમાં રામજી અવતાર કાર્યને, વનવાસના કાર્યને પૂર્ણ કરતા અયોધ્યામાં આવ્યા અને રાજ્યાભિષેક થાય, રાજગાદી પરત પ્રાપ્ત થાય છે. એ રામચરિત માનસની યથાશક્તિ અનુસાર કથા ભગવાન રાઘવેન્દ્ર સરકારને અર્પિત કરતા આવો કૃષ્ણ જન્મ તરફ આપણે આગળ વધીએ. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
सत्यव्रतम सत्यपरम त्रिसत्यम सत्यस्य योनिम निहितिम च सत्यम सत्यस्य सत्यमृत सत्यनेत्रम सत्यात्मकं त्वां शरणं प्रपन्ना।